લેક્ચરમાં તમારું સ્વાગત છે। વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ 9 ની અંદર ચેપ્ટર નંબર 8 ગતિ વિશે અભ્યાસ કરી રહ્યા હતા અને એનો સ્વાધ્યાય દાખલા જોઈ રહ્યા હતા। અત્યારે આપણે સ્વાધ્યાયની અંદર એક્ઝામ્પલ નંબર 6 પહોંચેલા છીએ। આ છઠ્ઠો એક્ઝામ્પલ જોવા જઈએ તો આપણે ગઈકાલના જે લેક્ચર આવ્યું છે એમાં છોડી દીધું હતું, બરાબર। તો આપણે આ લેક્ચરને આજે જોઈશું કે શું કહે છે। તમારી સામે એક આલેખ આપેલો છે અને આ આલેખના આધારે તમને 4 પ્રશ્નો પૂછેલા છે। તમારે 4 પ્રશ્નો શું કરવાના છે? જવાબ આપવાના થાય છે। તો જોવા જઈએ તો શું કઈ રીતે પ્રશ્નો જવાબ આપીશું? તમને જોવા જઈએ તો 3 આપી છે। દેખો, ગતિના 3 ભાગ આપે છે। પહેલું તમને A, B અને C કયો છે? A, B અને C આ 3 આપેલા છે। 3 અલગ અલગ આપેલા છે। વ્યક્તિઓ ગણી લો કે કોઈ પણ પદાર્થ ગણી લો, એ ગતિ કરે છે અને એક જ રસ્તા ઉપર કેવું છે? એક જ રસ્તા ઉપર ગતિ કરે છે। હવે જોવા જઈએ તો પહેલો જો A માટે આ A ની ગતિની શરૂઆત ક્યાં થાય છે? 6 ઉપરથી। ક્યાં જાય છે? 6 ઉપરથી શરૂઆત થાય છે। એટલે કે એનો વેગ જ્યારે 6 છે ત્યારે સમય શું છે? 0। કેટલો આવશે? એ કરે 0 સમય દર્શાવે છે। એટલે કે જ્યારે 6 કિલોમીટર દૂર છે ત્યારે એનો શું સમય અને પછી શું કરે છે? ગતિની શરૂઆત કરે છે। એવું જોવા જઈએ પછી C લઈ લઈએ। દેખો, C જોવા જઈએ કેટલા ઉપર છે? તો 2 અને 4 ની વચ્ચે કેટલા ઉપર આવશે? 3 ઉપર। 3 ઉપર આવે છે ત્યારે 3 કિલોમીટર દૂર છે ત્યારે કેટલું અંક આપે છે? 0। અને એ સમય જોવા જઈએ છે તો B 0 સમય કેટલા ઉપર છે? 0 ઉપર જ છે। અને B ક્યાં પહોંચે છે? આટલું અંતર કાપે છે 16 અને શું આવશે? 1.6 જેટલું। તો તમને અલગ અલગ ગ્રાફ આપેલા છે, અલગ અલગ વ્યક્તિ અલગ અલગ આપેલા છે। તો પહેલો પ્રશ્ન તમને શું કહે છે? જો ત્રણેયમાંથી સૌથી ઝડપી ગતિ કોણ કરે છે? A, B અને C માંથી સૌથી વધુ ઝડપી ગતિ કોણ કરે છે? તો આપણે શું શોધવું પડે? વેગ। શું શોધવું પડે? વેગ। વેગ શોધો એટલે આપણને ખબર પડી જાય। હવે થોડું ધ્યાન આપો શું કરશું। હવે આપણે જોવાનું છે કોણ કેટલા સમયમાં કેટલું અંતર કાપે છે। તો જો પહેલા લઈએ દેખો, આપણે કેટલું છે? 6। કેટલું છે? 6 અને અહીંયાથી કેટલા પહોંચ્યો? આટલે પહોંચ્યો તો કેટલું કાપે? 14। 14 ઓછા 6 કેટલું અંતર કાપ્યું? 8 કાપ્યું। કેટલું કાપ્યું? 8। કોને? A કેટલું અંતર કાપશે? 8 જેટલું અંતર કાપે છે। હવે આપણે લઈએ B માટે। કોના માટે લઈએ? B માટે। કારણ કે આટલો વચ્ચે ગેપ આવ્યો। B માટેનું અંતર કેટલું છે? 3। અહીંયા કેટલું આવે છે? તો 15 જેટલું। 3 માંથી 15 કેટલા વધશે? 12। અને B જો B કેટલું છે? 0। કેટલે પહોંચે? 16 સુધી। તો સોરી આ C માટે છે અને B કેટલું અંતર કાપે છે? 16। કેટલું કાપે છે? 16। હવે તો સમય જો દરેકમાં કેવો છે? સમાન। કેવો છે? સમાન। પરંતુ કાપેલું અંતર કેવું છે? અલગ અલગ છે। A 8 કાપે છે, C 12 કાપે છે, B કેટલું કાપે છે? 16। તો સૌથી વધુ અંતર કોને કાપ્યું? B એ કાપ્યું। જો અંતર B વધારે કાપતું હોય તો ઝડપ B કોની હોય? વધુ B કોની હશે? B। તો ત્રણમાં સૌથી વધુ ઝડપ કોની હશે? B ની ઝડપ સૌથી વધુ। કારણ કે એક જ સમયમાં B સૌથી વધારે અંતર કાપે છે, બરાબર। આપણે કારણ મળી જાય છે। આ પ્રશ્નમાં શું છે? એક અહીંયા કરીને આપણા માટે પૂરું। હવે સેકન્ડ પ્રશ્ન જોઈએ। શું ત્રણેય કોઈ એક જ સમયે રોડ પરના એક જ બિંદુએ હશે? એટલે કે ત્રણેય શું એક સાથે ભેગા થાય છે? ખરી સિમ્પલ ભાષામાં હું કહેવા માંગે છે તમને, ત્રણેય ત્રણ જે છે A, B, C એક જ જગ્યાએ ભેગા થાય છે। તમે કહેશો દેખાય તો ના, જો અહીંયા જો અહીંયા ભેગા થયા। આ કયું આવશે? તો આ છે C, આ છે B। કયું છે? આ C ને આ શું છે? B। હવે ભેગા થયા। હવે આગળ જશું તો અહીંયા જો ભેગા થયા, પણ આ શું છે? ઉપર વાળું B, નીચે વાળું શું છે? C। અને અહીંયા જોશું વાળું શું થયું? C અને A ભેગા થાય છે। એનું મીનિંગ શું થયું? કે ત્રણેય એક સાથે ભેગા થતા નથી। તો ના, ત્રણેય એક જ બિંદુએ ભેગા થશે નહીં। ત્રણેય એક જ બિંદુએ ભેગા થશે નહીં। ઓકે, પ્રશ્ન નંબર શું બની જાય આપણા માટે? બીજો બની જશે। સિમ્પલ વસ્તુ છે। જ્યારે B, હવે ધ્યાન આપજો, જ્યારે B A પાસેથી પસાર થાય, આ શું છે? B કયા પાસે? A પાસેથી અહીંયા પસાર થયું તો કાપેલું અંતર કેટલું છે? એ કરે જો 6 અને 8 ની વચ્ચે કેટલું આવે? 7। કેટલું આવશે? 7। પાસેથી પસાર થાય ત્યારે C કેટલે દૂર હશે? તો C નું અંતર કેટલું દૂર હશે એ આપણે શોધવાનું છે। એટલે કે સિમ્પલ ભાષામાં શું કહેવા માંગે છે એ સમજો। જ્યારે B A પાસેથી પસાર થાય C પાસે કેટલું અંતર હશે એનો મીનિંગ એવો થાય છે કે
A નું જો B દેખો અહીંયા પસાર થયું બરાબર અને પાછું અહીંયા પસાર થાય છે એટલે કે B પાસે C પસાર થાય અને A પાસે C પસાર થાય ત્યારે આ બે વચ્ચેનું અંતર આપણે શોધવાનું છે તો જોઈએ B A પાસેથી પસાર થાય ત્યારે A અને C નું અંતર તો તમે એ જોઈ શકો છો જો વિદ્યાર્થી મિત્રો અહીંયા જો આ બંને ભેગા થયા કેટલા ઉપર થાય છે 10 અને 12 ની વચ્ચે કેટલું આવશે અહીંયા કને 11 શું આવે આપણા માટે 11 આવે બરાબર અહીંયા કેટલું છે આપણા માટે 7 તો એક શું થશે બંનેમાંથી બાદબાકી કરવી પડશે શું કરવી પડશે બાદબાકી કરવી પડશે તો આપણે એ જોવાનું છે સોરી લખ્યું તો એક સામાન્ય ભૂલ છે જોશું અહીંયા આપણે લેવાનું છે આ લાઈન લેવાની છે બરાબર તો 8 અને 10 ની વચ્ચે કેટલું થાય 9 કેટલું થાય 9 તો જવાબ શું આવશે એકને 9 - 7 કેટલા કિલોમીટર આવશે 2 કિલોમીટર તો C કેટલું દૂર હશે 2 કિલોમીટર કેટલું દૂર હશે 2 કિલોમીટર 9 માંથી 7 બાદ કરવાના છે એટલા માટે હવે છેલ્લો પ્રશ્ન પર થોડું જોઈએ આપણે જ્યારે B C પાસેથી પસાર થાય જ્યારે B ક્યાંથી C પાસેથી પસાર થાય પાસેથી કીધું છે એમાંથી પાસેથી પસાર થાય તે સમય દરમિયાન તેને કાપેલું અંતર કેટલું તો B એ કેટલું અંતર કાપ્યું છે એ આપણે શોધવાનું છે હવે એ ધ્યાન આપો કેટલું અંતર કાપશે એ જોવાનું છે તો અહીંયાથી આટલો ભાગ જુઓ અહીંયા પહોંચે છે આ ગ્રાફમાં કેટલો આવે છે 7 કેટલો આવે છે 7 આ કેટલું જાય છે અહીંથી જોવા જઈએ શરૂઆત થાય છે 3 થી કેટલું થાય છે 3 થી પણ અહીંથી ગ્રાફ આપણે થોડી ચેન્જીસ લાવીએ જુઓ અહીંયા તમે આ કેટલું થાય છે 8 કેટલું થશે 8 અહીંયા કેટલું થશે આ 3 તો 8 + 3 કેટલું થાય 5 કિલોમીટર કેટલું કાપ્યું હશે 5 કિલોમીટર તો 5 કિમી અંતર કાપે કેટલું કાપે છે 5 કિમી અંતર કાપે છે કઈ યાદ ના તો જવાબ આપણે યાદ રાખવાના છે ઓકે ચલો ફટાફટ લખી દેશો આલેખ તમારી ચોપડીમાં આપેલો છે તમે ત્યાંથી દોરી શકો છો બરાબર અને બાકી તમે ફટાફટ લખી લો चलो विद्यार्थी मित्रों આગળ વધીએ સ્વાધ્યાયના એક્ઝામ્પલ નંબર 8 તરફ તમને એક આલેખ આપેલો છે ફરીથી આલેખ વાળો પ્રશ્ન છે આલેખ પર તમને કીધું છે કે બે પ્રશ્નો પૂછવાના છે જવાબ આપવાના છે તમે આલેખની અંદર જોઈ શકશો કે આ સાઈડ તમને ઝડપ આપી છે મીટર પ્રતિ સેકન્ડમાં ના ભાઈ તમને શું આપ્યું છે સમય શું આપ્યો છે સમય બરાબર અને એક આલેખ આપ્યો છે પહેલા શું થાય ગતિ ધીમે ધીમે વધે છે પછી એ અચળ કેવી થઈ જાય છે અચળ થઈ જાય છે તો તમે જોઈ શકો છો પ્રશ્ન પૂછ્યો છે પ્રથમ 4 સેકન્ડમાં કાર કેટલું અંતર કાપશે કેટલી સેકન્ડમાં પ્રથમ 4 સેકન્ડમાં કાર કેટલું અંતર કાપશે અને આ સમયગાળા દરમિયાન કાર દ્વારા કાપેલ અંતરને આલેખમાં છાંયાંકિત કરો કેટલી સેકન્ડ કીધી છે 4 સેકન્ડ તો 4 સેકન્ડમાં આપણે ભાગ લઈ લઈશું આટલું બરાબર આ ભાગને આપણે આલેખમાં શું કરી દઈશું છાંયાંકિત કરી દઈએ પેલું કામ પતી ગયું હવે 4 સેકન્ડમાં જો ઝડપ કેટલી થાય છે એ કરે 6 કેટલી થાય છે 6 આ કેટલી થાય છે આની तो का भाग बने त्रिकोण टाइप नो केવો બનશે ત્રિકોણ ટાઈપ નો તો કાપેલ અંતર તો આપણે શું લઈએ ક્ષેત્રફળ શું લઈએ છીએ ક્ષેત્રફળ માટે શું લઈશું હંમેશા 1/2 પાયો ગુણ્યા વેધ શું લઈ લઈએ પાયો ગુણ્યા વેધ તો 1/2 ચલો પાયો કેટલો બને 0 થી 4 કેટલો બનશે 0 થી 4 એટલે 4 લઈશું વેધ કેટલો બનશે 0 થી 6 એટલે કેટલો લેવાનો છે 6 બરાબર 2 દુ 4 6 દુ 12 કેટલું અંતર કાપશે 12 મીટર કેટલું અંતર કાપશે 12 મીટર જેટલું અંતર કાપે છે આટલેથી આટલું પહોંચવા માટે હવે તમે શું કહે છે આલેખનો કયો ભાગ કારની અચળ ઝડપ દર્શાવે છે આલેખનો કયો ભાગ તમે જોઈ શકો છો કે અહીં ધીમે ધીમે વધે છે પણ તમે 6 પૈ જોશો અહીંયાથી આટલેથી હજુ થોડા વળાંક રહેશે 6 પૈ સીધો કેવું છે સીધું અચળ કેવું બતાવે છે અચળ એટલે કે આલેખમાં 6 સેકન્ડ બાદનો આલેખ કારની અથવા ભાગ બાદનો ભાગ કારની અચળ ઝડપ કોઈ દર્શાવે છે અચળ ઝડપ દર્શાવે છે બરાબર સિમ્પલ પ્રશ્ન હતો પહેલા તો આપણે ક્ષેત્રફળ વાળો જે આપણે આવું ભણેલું છે કાપેલ અંતર અથવા સ્થાનાંતર માટે બરાબર
આપણે બધું ભણેલા છીએ બરાબર. તો આપણે એટલું કટ કરવાનું છે. ઓકે, તો લખી દઈશું ફટાફટ, પછી આગળ વધીએ. चलो विद्यार्थी मित्रों આપણે આગળ વધીએ. સ્વાધ્યાયના એક્ઝામ્પલ નંબર 9 તરફ. બરાબર, શું કહે છે તમને? નીચેના પૈકી કઈ પરિસ્થિતિ શક્ય છે તો દરેકના ઉદાહરણ આપો. પરિસ્થિતિ શક્ય હોય તો હા લખવાનું, તો ઉદાહરણ આપણે આપવાનું થશે. કોઈ વસ્તુ કે જેનો પ્રવેગ શું હોય? અચળ. કેવો હોય? અચળ. પરંતુ વેગ કેવો હોય? શૂન્ય. કેવો હોય? વેગ શૂન્ય. હવે તમને પ્રશ્ન થાય કે સાહેબ વેગ ઉપરથી તો પ્રવેગ મળ્યો તો આપણે વેગના સૂત્રમાં શું લાવ્યો તો? પ્રવેગ લાવ્યો તો. એકમ સમયમાં વેગમાં થતા ફેરફારને શું કહેવાય? પ્રવેગ કહેવાય. આવું આપણે ભણ્યા હતા. તો સાહેબ વેગ શૂન્ય હોય તો પ્રવેગ પણ શું હોય? શૂન્ય. પણ ના, કોઈ કન્ડિશનમાં આવું થોડું અલગ પડે છે. શું સમજીએ? ધારો કે મારી પાસે આ ડસ્ટર છે. આ ડસ્ટરને હું હવામાં ફેંકું. ક્યાં ફેંકું? હવામાં ફેંકું. તો હવામાં ફેંકું છું તો આ જગ્યાએથી ફેંકીને ક્યાં આવે છે? નીચે. તો એ સમય જ્યારે ઉપર જે જગ્યા ઉપર જઈશ ને નીચે પાછું આવે છે. ઉપર જે જગ્યાએ પહોંચ્યું તો પછી શું આવશે? નીચે આવે છે. એ સમયનો વેગ શું છે? શૂન્ય. કેવો થશે? વેગ શૂન્ય. પરંતુ તેનો પ્રવેગ શૂન્ય થતો નથી. પરંતુ પ્રવેગ કંઈક મળે. પ્રવેગ કંઈક મળે એટલે એ પ્રવેગને કહેવાય છે ગુરુત્વ પ્રવેગ. શું કહેવાય છે? ગુરુત્વ પ્રવેગ. તમે જ્યારે ધોરણ 9 ની અંદર આવશો ત્યારે એક ચેપ્ટર આવશે ગુરુત્વાકર્ષણ. એમાં તમે ગુરુત્વ પ્રવેગ વિશે ભણવાના છો. બરાબર, તો ગુરુત્વાકર્ષણના આધારે જે પ્રવેગ મળે છે. બરાબર, તો કોઈ વસ્તુને ઉર્ધ્વ દિશામાં, કઈ દિશામાં? ઉર્ધ્વ દિશામાં. ઉર્ધ્વ એટલે ઉપરની દિશામાં ફેંકવામાં આવે ત્યારે તેનો કોઈ બિંદુ આગળ વેગ શૂન્ય થાય ત્યારે તેનો પ્રવેગ શૂન્ય થતો નથી. પરંતુ ગુરુત્વ પ્રવેગ g શું લખાય છે? ગુરુત્વ પ્રવેગ g જેટલો મળે છે. કારણ કે એ સમય શું છે? ઉપર જશે વેગ શું થશે? શૂન્ય. પરંતુ નીચે તરફ પાછો આવશે ને આવે તો એ કોના દ્વારા આવે છે? પ્રવેગના કારણે. કોના કારણે આવે છે? પ્રવેગના કારણે. અને પ્રવેગ કેટલો થશે? એક અને ગુરુત્વ પ્રવેગ g જેટલો. શું થશે? ગુરુત્વ પ્રવેગ g જેટલો થાય છે. એવું બીજો પ્રશ્ન પૂછ્યો તો તમને એક કરે કોઈ વસ્તુ કે જે નિશ્ચિત દિશામાં ગતિ કરતી હોય. શું કરતી હોય? નિશ્ચિત દિશામાં ગતિ કરતી હોય ત્યાં તેનો પ્રવેગ લંબ દિશામાં. કેવો હોય? પ્રવેગ લંબ દિશામાં. હા, ધારો કે આપણે વિમાન લઈએ છીએ તો વિમાન આ રીતે સમક્ષિતિજ, આ જે સીધી રેખા શું કહેવાય? સમક્ષિતિજ. આને શું કહેવાય? શિરોલંબ. ત્યારે સમક્ષિતિજ દિશામાં ગતિ કરતી હોય ત્યારે તેનો ગુરુત્વ પ્રવેગ શું હોય? ગુરુત્વ પ્રવેગ કઈ તરફ હોય? નીચે તરફ. કઈ તરફ હોય છે? નીચે તરફ હોય છે. તો સમક્ષિતિજ દિશામાં ગતિ કરતા વિમાનનો પ્રવેગ શિરોલંબ પ્રવેગ અધો દિશામાં, અધો દિશા નીચે તરફ હોય છે, અધો દિશામાં હોય છે. બરાબર, એ શું છે? એનો ગુરુત્વ પ્રવેગ. શું છે? ગુરુત્વ પ્રવેગ તમને મળે છે. તો આ વસ્તુ પર ધ્યાનથી વસ્તુને ધ્યાન રાખવાનું છે. ઓકે, ચલો આપણે ફટાફટ લખી દઈશું, પછી આપણે આગળ જોઈએ. ચલો વિદ્યાર્થી મિત્રો આપણે આગળ વધીએ. સ્વાધ્યાયના એક્ઝામ્પલ નંબર 10 તરફ. શું કહે છે? એક કૃત્રિમ ઉપગ્રહ 42,250 કિલોમીટરની ત્રિજ્યા, તમે શું આપી છે? ત્રિજ્યા. તો તમે r બરાબર શું લઈ શકો? 42,250 કિલોમીટર ની વર્તુળાકાર કક્ષામાં પરિભ્રમણ કરે છે. જો તે 24 કલાકમાં, કેટલા? 24 કલાકમાં પૃથ્વીનું પરિભ્રમણ કરતો, તમે સમય આપ્યો t બરાબર કેટલો આપ્યો તમને? 24 કલાક માં પરિભ્રમણ કરતો હોય તો તેની ઝડપ ગણો. હવે જોવા જઈએ પૃથ્વી કેવી છે? ગોળ. કેવી છે? ગોળ છે. આમ તો જોવા જઈએ થોડી ઉપસેલી છે. તો પૃથ્વી ધારો કે અહીંયા કને ગ્રહ છે પૃથ્વીની, અહીંયા કને ઉપગ્રહ છે, એ
એ આ રીતે ગોળ પરિભ્રમણ કરે છે ત્યારે એક પરિભ્રમણ પ્રમાણ શું લાગે 24 કલાક કેટલું લાગે છે 24 કલાક પરંતુ અંતર કેટલું આપ્યું તો અંતર માટે શું લેવું પડે પૃથ્વીનો આખો પરિઘ શું લેવો પડે પરિઘ તો કૃત્રિમ ઉપગ્રહ દ્વારા કાપેલ અંતર s બરાબર 2πr શું લઉં છું 2πr તો 2 ગુણ્યા 22 સપ્તમાંશ r ની કિંમત કેટલી છે 42250 કેટલી થાય છે 22 ગુણ્યા 2 42250 તો આપણે આને એમ રાખીશું કોઈ જવાબમાં કોઈ ખાસ ફેરફાર કરતા નથી બરાબર આટલું રાખી કારણ કે 22 કેટલા કરી દઈએ 44 44 ગુણ્યા 42250 ભાગ્યા 7 એકમ શેમાં આવશે કિલોમીટર શેમાં આવશે કિલોમીટરમાં હવે આપણે લેવાની ઝડપ શું લેવાની છે ઝડપ તો ઝડપ બરાબર શું થાય અંતર ભાગ્યા સમય અંતર કેટલું આપ્યું 44 ગુણ્યા 42250 ભાગ્યા 7 અને સમય કેટલો છે 24 કલાક કેટલો છે 24 કલાક અને થોડું ચાલો આ 7 ક્યાં કરે છે નીચે 44 ગુણ્યા 42250 ભાગ્યા 7 ગુણ્યા 24 ચલો આનો આપણે હિસાબ મારી દઈએ ચલો ફટાફટ તો આનો જો આપણે હિસાબ મારવા જઈએ તો આપણને જવાબ મળશે અહીંયા કને 11065 કેટલું મળશે 11065.48 11065.48 કિલોમીટર પ્રતિ કલાક હજુ મારે આને મીટર પ્રતિ સેકન્ડમાં ફેરવવું છે તો શું કરવું પડશે 1145.48 ગુણ્યા 1000 ભાગ્યા 3600 જો તમે એ કરવા જશો તો તમારો જવાબ અંદાજિત આવશે અહીંયા કને 3074 એટલે કે 3074 મીટર પ્રતિ સેકન્ડ આટલો જવાબ તમારો આપે છે ઓકે તમારે આટલી વસ્તુ ઉપયોગ કરવો પડશે થોડું ભાગાકાર કરતા શીખવું પડશે ઓકે તો ચલો ફટાફટ લખી દઈશું ઓકે વિદ્યાર્થી મિત્રો તમારે લખાઈ ગયું હશે તો વિદ્યાર્થી મિત્રો આજે અહીં આપણું ચેપ્ટર શું થાય છે સંપૂર્ણ રીતે પૂરું આપણે થિયરી બધી પૂરી કરી નાખી છે સ્વાધ્યાય પૂરું કરી નાખ્યું છે ઉદાહરણના દાખલા બધા પૂરા કરી નાખ્યા છે તો વિદ્યાર્થી મિત્રો આનો ગમે ત્યારે ટેસ્ટ હોઈ શકે છે તો તમારે તૈયારી કરવાની છે બરાબર રજાઓ મળે છે રજાનો સારી રીતે ઉપયોગ કરી શું કરવાની છે તૈયારી કરવાની છે ઓકે થેન્ક યુ વેરી મચ